હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં। આજે આપણે બનાવીશું કોબી મરચાંનો સંભારો। ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની એવી કમેન્ટ છે કે કોબી મરચાંના સંભારામાં પાણી એકદમ છૂટું પડી જતું હોય છે અને પ્રોપર સ્વાદ સાથે સંભારો બનતો નથી। તો આજે આપણે પરફેક્ટ સ્વાદ સાથે કોબી મરચાંનો સંભારો બનાવશું। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાછળ હેલો બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ ગુજરાતી સ્વાદ સાથે કોબી મરચાંનો સંભારો। તો સંભારો બનાવવા માટે અહીંયા મેં ચોથા ભાગની કોબી લીધી છે। મોટો દડો હતો એટલે મેં આ રીતે 4 ભાગ કરી લીધા છે અને સાથે 2 તાજા લીલા મરચાં લીધા છે। મરચાંનું પ્રમાણ તમારે સંભારો કેટલો તીખો જોઈએ છે એ પ્રમાણે લેવાનું। પહેલાં તો આપણે કોબી સમારી લેશું, મરચાં સાઈડ પર રાખી દેશું। કોબી એકદમ આ રીતે પાતળી સ્લાઇસમાં સમારવાની। તો આ રીતે આપણે કોબી સમારી લેશું। અહીંયા કોબી સમારી લીધી છે, સાથે મરચાં પણ મેં આ રીતે લાંબા ટુકડામાં સમારી લીધા છે। એક મરચાંના 4 ભાગ કરી અને આ રીતે ટુકડા કરી લેવાના। તો હવે સંભારો બનાવી લઈએ। તો સંભારો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે અડધી ચમચી મેથી પણ ઉમેરી દેશું। સંભારામાં હંમેશા રાઈ અને મેથીનો ઉપયોગ કરવાનો, સંભારો વધારે ટેસ્ટી બનશે। રાઈ મેથી સરસ કકડી ગયા છે તો પેલા મરચાં ઉમેરી દેશું। મરચાં આ રીતે પેલા ઉમેરવાથી મરચાં સરસ સંતળાઈ જશે, એટલે મરચાંનો સ્વાદ સંભારામાં બહુ સરસ આવશે। અહીંયા મરચાં થોડા સંતળાઈ ગયા છે તો હવે કોબી ઉમેરી દેશું। કોબી અત્યારે પ્રમાણમાં વધારે લાગે છે, પણ સંભારો બનશે એટલે કોબી બધી જ સંકોચાઈ જશે। હવે સંભારામાં હળદર ઉમેરશું। સંભારામાં હળદર આપણે એકદમ ઓછી ઉમેરવાની છે। કોબીનો સંભારો થોડો કાચો પીળો કલર હશે ને તો બહુ સરસ દેખાવ આવશે। સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું। મીઠું અને હળદર એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હળદર અને મીઠું સંભારા સાથે એકદમ સરસ મિક્સ કરી દીધા છે। ગેસની ફ્લેમ ધીમી એકદમ રાખશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી કોબી સરસ ચડી જાય। થોડી જ વાર પછી સંભારો ઉપર નીચે કરી લેવાનો। ઘણા લોકોને કોબીનો સંભારો કાચો પાકો પસંદ હોય છે, તો આ રીતે થોડો ચોળવી અને તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની। મારા ઘરમાં બધાને એકદમ સરસ પાકો સંભારો પસંદ છે, એટલે હું કોબી સોફ્ટ થાય ત્યાં સુધી સંભારો ચોળવું છું। સૌરાષ્ટ્રમાં ગાંઠિયા સાથે આ રીતે કાચો પાકો કોબીનો સંભારો સર્વ કરવામાં આવે છે અને ઘણી વખત એવું બનતું હોય છે કે કોબીના સંભારામાં એકદમ પાણી છૂટું પડતું હોય છે, પણ ગેસની ફ્લેમ ધીમી રાખી અને આ રીતે સંભારો ચોળો છો ને એટલે કોબીમાં રહેલું બધું જ પાણી બળી જશે। અને તે છતાંય જો તમને કોબીના સંભારામાં પાણીનું પ્રમાણ વધારે લાગતું હોય તો 1 ચમચી જેટલો ચણાનો લોટ છાંટી દેવાનો, જેથી કોબીમાં રહેલું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને સાથે સંભારો સ્વાદિષ્ટ પણ બનશે। મારા ઘરમાં અવનવા અનેક પ્રકારના સંભારા બનતા હોય છે। આ સિવાય તમારે કોઈ બીજા સંભારાની રેસીપી જોવી હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો, તો એ સંભારાની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ। થોડા દિવસ પહેલાં જ મેં લોટવાળા મરચાંના સંભારાની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, જોઈ લેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। હવે અહીંયા કોબીનો સંભારો થોડો ચડી ગયો છે, તો કોબીના સંભારા સાથે અડધું ટમેટું સમારીને લીધેલું છે એ ઉમેરી દેશું। ટમેટું આપણે પકવવાનું નથી, ટમેટું ઉમેરી અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે। એકદમ ચડેલો કોબીનો સંભારા સાથે આ રીતે થોડું કાચું પાકું ટમેટું છે ને બહુ મસ્ત લાગે છે। ટમેટું ઉમેરવું ટોટલ ઓપ્શનલ છે, પણ મને આ રીતે સંભારો વધારે પસંદ છે એટલે મેં ટમેટું ઉમેરેલું છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો તૈયાર છે, માત્ર 2 થી 3 મિનિટમાં તૈયાર થઈ જતો કોબી મરચાંનો સંભારો। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ મસ્ત સ્વાદ સાથે બનેલા કોબી મરચાંના સંભારાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, થેન્ક યુ।